હેલો ફ્રેન્ડ્સ, કેમ છો મજામાં? હું તમારો મિત્ર દેવર્ષ ઉપાધ્યાય લઈને આવી ગયો એક નવો વિડીયો અને આજે હું તમારા માટે સ્પેશિયલ લઈને આવી ગયો છું રામભાઈ રગડાવાળાની અને ત્યાં આપણે આજે ટેસ્ટ કરવાના છીએ રગડાવાળી સેન્ડવિચ અને સાથે સાથે બીજી ઘણી બધી આઈટમ જે અહીંની બહુ ફેમસ છે. તો તે વિડીયો અંત સુધી જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો. આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય જલ્દી જઈને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારે અહીંયા આવવું હોય તો તમને એનું એડ્રેસ જણાવી દઉં. આ તમે જોઈ શકો છો કુંડલિયા કોલેજ છે. તેના ગેટની આજુબાજુ ઘણા બધા અહીંયા આપણે ફૂડવાળા હોય છે. તેમાં એક જ આવશે રામભાઈ રગડાવાળા અને તેની ખાસ વાત એ છે કે તે બધી આઈટમ છે તે સગડીમાં બનાવે છે. અને તો હવે આપણે જોઈએ કે કઈ રીતની આઈટમ બનાવે છે, શું શું મળે છે બીજું, ને આપણે એના ઓનર સાથે બીજી વાતો પણ કરશે કે ક્યારથી ચાલુ કર્યું અને બીજી ઘણી બધી વાતો. ચાલો શરૂ કરીએ. તમે જોઈ શકો છો કે આપણી બે આઈટમ આવી ગઈ છે. આ છે આપણે સેન્ડવિચવાળો રગડો અને આ છે આપણો સમોસાવાળો રગડો. બે આઈટમ એકદમ યુનિક છે અને રાજકોટમાં કોક જ બનાવતું હશે એ હું તમને કહું, અને આના જેવો સ્વાદ તમને ક્યાંય નહીં મળે. તો અને અહીંયા હવે આ લોકો અલગ રીતના પણ અહીંયા આવીને કસ્ટમર ખાઈ જાય. આખી આ લોકોની સેન્ડવિચ છે, આખી શેકીને ખાઈ જાય ને આની સાથે પીસમાં ખાઈ જાય. તો ચાલો આપણે ટેસ્ટ કરીએ કે કેવો ટેસ્ટ છે. પહેલાં તો આપણી આ સેન્ડવિચ વાળો રગડો એકદમ ગરમા ગરમ છે અને સ્વાદનું તમે પૂછો જ મસ્તીનો છે. અને આમાં જે બધી ચટણીની બધું નાખેલું છે એનો સ્વાદ ઓસમ આવે છે. એનો સ્વાદ તો એકદમ જોરદાર છે. હું તમને એકવાર રેકમેન્ડ કરું કે અહીંયા આવીને એકવાર જરૂર ટેસ્ટ કરજો. તો હવે આપણે અહીંની જે સમોસાવાળો રગડો, આનું સ્ટ્રક્ચર તો એકદમ જોરદાર છે. સેવ બેવ નાખી છે. ઓસમ સ્વાદ છે આનો. જો તમે તીખો મંગાવશો ને તો તમને ઓર મજા આવશે. હવે અહીંની જે સેન્ડવિચ છે એનો આપણે ટેસ્ટ કરીએ. અને સેન્ડવિચ આ આપણે નોર્મલી સોસ સાથે કે લીલી ચટણી સાથે અહીંયા બધા આમનામ ખાઈ છે. એના ટેસ્ટનો અંદાજો તમને એમને જ આવી ગયો છે. એ પણ જોરદાર છે. અને આપણી અહીંયા જે ગમે તે હોય આપણે રાજકોટમાં પણ ખાસ તો જો એ આવી ગઈ છે. જોરદાર સ્વાદ છે. તો ચાલો હવે એના ઓનર છે તેમની સાથે વાત કરીએ અને એમની સાથે તમને જણાવું કે આનું શું છે ને બીજું શું શું અહીંયા મળે છે અને અહીંની બીજી બધી વાતો. અને હવે તીખું લઈ ગયું એટલે છાશ તો જોઈને આપણે
તો અહીંયા આપણી સાથે અહીંના જે કસ્ટમર છે, તમે કેટલા વર્ષથી આવો? હું લગભગ 30-35 વર્ષથી આવું છું. હા, અને તમે એની કઈ આઈટમ વધારે? રગડો પેટીસ. રગડો તમે અમને રેકમેન્ડ કરો તો કઈ અમારે ખાવી જોઈએ? રગડો પેટીસની જ એમની માસ્ટરી છે. રગડો પેટીસ છે, રગડો સેન્ડવિચ છે, એમની બહુ માસ્ટરી છે એમની. હું એ જ્યારે ભણતો એક જમાનામાં લાલબહાદુર શાસ્ત્રીમાં, હા, સ્કૂલમાં લગભગ 6ઠા-7મા ધોરણથી હું ખાઉં છું. હા. અને ફાધર પાસે ખાઉં છું. લાવના ફાધર અહીંયા દુકાન ચલાવતા? રેકડી હતી. અને આની પહેલા દીવાનપરામાં એમની મેઇન બિઝનેસ છે. દીવાનપરામાં હું 2 રૂપિયા હતો રગડાનો ત્યારથી ખાઉં છું. હું નાનો હતો ત્યારથી. અને તમે ખાલી રગડો જ ખાવ છો? હા, રગડો તમે અમારા કોઈ સબસ્ક્રાઇબરને રેકમેન્ડ કરવું હોય તો કયું? રગડો પેટીસ તો ધી બેસ્ટ છે એમનું, સવાલ નથી. એમાં એમની માસ્ટરી છે રગડા પેટીસમાં. અહીંના ઓનર છે સર આપનું નામ? વસંતભાઈ. વસંતભાઈ. આપણા રામભાઈ છે એ કોણ છે? એ મારા પપ્પા છે. તમારે કેટલા સમયથી તમે? અહીંયા મારે ઓછા 40 વર્ષ જેટલા થઈ ગયા છે. અને તમારી અહીંની મોસ્ટ ફેમસ આઈટમ હોય એવી? સેન્ડવીચ રગડો, દાળ પકવાન, સમોસા રગડો, 3 વસ્તુ છે. અને તમે જેમ આપણા અહીંના જે કસ્ટમર હતા તેમની પાસે તમે જેમ સાંભળ્યું કે આ વસ્તુ એની ફેમસ છે ને એ ભાઈને શું ખાવા આવે છે એમ, અને એ બધા ભાવ શું છે? ભાવ ડીશના 30 રૂપિયા. ગમે તે લ્યો. 30. સેન્ડવિચના? સેન્ડવીચ રગડો 30 રૂપિયા. સમોસા સેન્ડવિચ? ખાલી સેન્ડવીચ 20 રૂપિયા. 20 રૂપિયા. અને બીજું છાશ ને એ બધું? છાશ બસ. અને આપણે અહીંયા આવવું હોય તો એક પરફેક્ટ એડ્રેસ કયું કહેવાય? આ કુંડલિયા કોલેજ કહેવાય, શાસ્ત્રી મેદાનની સામે, લીમડા ચોક, રાજકોટ. અને આપણે અહીંયા આવવું હોય તો ટાઈમિંગ? સવારના 9 થી 3. 9 થી 3 વાગ્યા સુધી. તમે જેમ જાણ્યું કે અહીંયા બધું સવારના 9 થી 3 વાગ્યા સુધી અહીંયા તમને મળી જશે. તમે અહીંયા, હું તો તમને એકવાર રેકમેન્ડ કરું કે તમે અહીંયા આવીને એકવાર રગડો સમોસા અથવા તો રગડોવાળી ઓલી આપણે જે સેન્ડવિચ આવે તે એકવાર ટેસ્ટ કરજો. તો હવે મળીએ એના પછીના વિડીયોમાં. ત્યાં સુધી આ વિડીયોને લાઈક કરી દેજો. આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી દેજો, જલ્દી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા જ વિડીયો તમને આપતો રહીશ. તો હવે મળીએ એના પછીના વિડીયોમાં. ત્યાં સુધી ગુડ બાય, ગુડ ટેક કેર ઓફ યુ. વંદે માતરમ એન્ડ જય હિન્દ.